માઇક્રોસોફ્ટ એક્સેલમાં મિત્રો આજે આપણે VLOOKUP ફોર્મ્યુલા પાર્ટ 1 વિશે શીખીશું. નમસ્કાર મિત્રો, શિવસાગર ગાઈડ ચેનલમાં આપ સૌનું ફરી હાર્દિક સ્વાગત કરું છું. ચેનલ પર નવા હો તો મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો અને આપને આ વિડીયો ગમે તો લાઈક કરશો. કમ ટુ ધ પોઈન્ટ ફ્રેન્ડ્સ, અહીં એક ડેટાબેઝ ટાઈપ કરે છે પર્સન, પોસ્ટ અને સેલેરી, કોલમ 1, કોલમ 2, કોલમ 3. પર્સનમાં અહીં પર્સનના નામ આપેલ છે, પોસ્ટમાં પોસ્ટ અહીં આપેલ છે, સેલેરી આપેલ છે. સેમ ડેટા સામે કનેક્ટ છે VLOOKUPની મદદથી. હવે મિત્રો VLOOKUPનો જાદુ શું છે તે અહીં જોઈએ તો સપોઝ અહીં મહેશ ટાઈપ કરે છે, સામે પણ અહીં મહેશ ટાઈપ કરે છે, પોસ્ટ એન્જિનિયર, સેલેરી સેમ. તો આ જે ડેટા છે તે VLOOKUPની મદદથી કનેક્ટ કરે છે. હવે હું મહેશની જગ્યાએ અહીં રૂપેશ ટાઈપ કરીશ. જેવું એન્ટર આપીશ એટલે જોયું મિત્રો અહીં રાઈટ સાઈડ રૂપેશ ઓટોમેટિક આવી ગયું. હવે સપોઝ અહીં એન્જિનિયર પોસ્ટ છે, એન્જિનિયરની જગ્યાએ ડૉક્ટર કરી અહીં એન્ટર આપીશ એટલે અહીં સેકન્ડ કોલમમાં ઓટોમેટિક ડૉક્ટર થઈ ગયું. અહીં સેલેરી જોઈએ 48 તો અહીં 49 કરી એન્ટર આપીશ તો ઓટોમેટિક સેલેરી મિત્રો ચેન્જ થઈ જશે. આ VLOOKUPનો મિત્રો કમાલ છે. તો આ ફોર્મ્યુલા કઈ રીતે કરવું તેના વિશે અહીં આપણે આગળ જોઈએ. અહીં સૌ પહેલાં હું અહીં ડેટાને અહીં રિમૂવ કરી નાખું છું. હવે VLOOKUP કરતાં પહેલાં અહીં આપણે અહીં જે ડેટા આપેલ છે તેની રેન્જ અહીં વારંવાર ટાઈપ ન કરવી પડે, ડ્રેગ ન કરવી પડે. તેના માટે અહીં રેન્જને એક નામ આપી દેશું. આ જે ડેટા જે છે તે રેન્જને અહીં એક નામ આપી દેશું. તો અહીં તે રેન્જ સિલેક્ટ કરી અહીં ટેબલ 1 નેમ બોક્સમાં ટેબલ 1 હું અહીં નામ આપું છું. ટેબલ 1 જ્યારે પણ આ ડેટા સિલેક્ટ કરવાની થશે તો અહીં ટેબલ 1 ટાઈપ કરશું એટલે રેન્જ ઓટોમેટિક સિલેક્ટ થઈ જશે. હવે VLOOKUP ફોર્મ્યુલા કરવા માટે અહીં VLOOKUP ટાઈપ કરીશું, બ્રેકેટ ઓપન કરીશું. હવે મિત્રો લુકઅપ વેલ્યુ, અહીં લુકઅપ વેલ્યુ એટલે કે અહીં બી કોલમ ફર્સ્ટ સ્ટાર્ટ ક્યાંથી થાય છે ટેબલની અંદર ડેટા, તો કે કૌશિક નામ આપે છે. કૌશિક કોલમ B5માં આપેલ છે. અહીં આપ જુઓ છો B5માં આપેલ છે. કૌશિક નામ જે છે બી કોલમની અંદર 5મી રોમાં આપેલ છે. તેના પર ક્લિક કરશું અથવા ટાઈપ કરીશું. હવે રેન્જ સિલેક્ટ કરવાની છે આખા ડેટાની. તો અહીં આપણે તેના માટે ટેબલ 1 નામ આપેલ છે. ટેબલ 1 જેવું આપીશું એટલે અહીં ટેબલ 1 આખી રેન્જ સિલેક્ટ થઈ ગઈ, કોમા. હવે કેટલામું કોલમ આ જે છે કોલમ, અહીં કોલમ 1 કહેવાશે, કોલમ 2, કોલમ 3. અહીં કેટલામું કોલમ તો કે કોલમ 1. હવે અહીં ટ્રુ અને ફોલ્સ. તો અહીં જે ડેટા છે ફર્સ્ટ કોલમનો તે એસેન્ડિંગ ઓર્ડરમાં છે કે ડિસેન્ડિંગ ઓર્ડરમાં. જો અહીં રેન્ડમલી આપણે લખેલ હોય, કોઈ ડેટા ફિક્સ ન હોય તો અહીં ફોલ્સ જ આપવાનું રહેશે. તો અહીં હું ફોલ્સ આપું છું. જ્યારે આપણો ડેટા કોઈ ફિક્સ ન હોય એસેન્ડિંગ ઓર્ડરમાં તો અહીં ફોલ્સ આપી એન્ટર આપશો એટલે જોયું મિત્રો અહીં પર્સન જે છે ફર્સ્ટ કોલમ અહીં કૌશિક નામ આવી ગયું. હવે કોર્નર પર પ્લસની સાઇન આવશે, માઉસથી ડ્રેગ કરશો એટલે ઓટોમેટિક અહીં તમામ ડેટા આવી ગયો. હવે પોસ્ટની વાત કરીએ તો પોસ્ટ માટે પણ સેમ ફોર્મ્યુલા લેશે VLOOKUP બ્રેકેટ ઓપન. હવે ક્યાંથી શરૂ થાય છે ડેટા તો કે B5થી. અગેન રિપીટ કરું છું મિત્રો, B5 ટેબલ 1 કોમા કેટલામું કોલમ. હવે સેકન્ડ કોલમની વાત થાય છે. અહીં પોસ્ટ લેવી છે તો પોસ્ટ માટે કેટલામું કોલમ છે સેકન્ડ કોલમ. અહીં કોલમ 2 આપેલ છે. આપની સુવિધા માટે આપ ઇઝી ઘેર બેઠા જાતે શીખી શકો તેના માટે અહીં કોલમ 2 પણ લખેલ છે. અહીં 2 કોલમ. હવે ડેટા જે છે જે એસેન્ડિંગ ઓર્ડરમાં નથી તો અહીં ફોલ્સ હું ટાઈપ કરું છું, બ્રેકેટ ક્લોઝ એન્ટર આપીશ એટલે જોયું મિત્રો અહીં એકાઉન્ટન્ટ આવી ગયું. કોર્નર પર પ્લસની સાઇન આવશે એટલે અહીં ઓટોમેટિક અહીં પોસ્ટની પણ ડેટા ડ્રેગ થઈ ગયો. હવે સેલેરી આપણે VLOOKUPની મદદથી લેવી છે તો અગેન રિપીટ કરું છું VLOOKUP બ્રેકેટ ઓપન. વિડીયો મિત્રો કમ્પ્લીટ જોશો તો જ આપને આ ટોપિક ક્લિયર થશે. વારંવાર આ વિડીયો જોશો તો જ આપને આ ટોપિક ક્લિયર થશે, કારણ કે સુપર ટોપિક છે. વિડીયો થોડોક લોંગ છે પણ
આપને ખૂબ જ ઉપયોગી થશે રિયલ લાઈફમાં. કમ ટુ ધ પોઈન્ટ ફ્રેન્ડ્સ, અહીં VLOOKUP બ્રેકેટ ઓપન. હવે અહીં ફરી જે ડેટા શરૂ ક્યાંથી થાય છે, તો ટેબલ ક્યાંથી શરૂ થાય છે, તો કે B5થી. B5 એટલે કૌશિક. અહીં ટેબલની રેન્જ, તો અહીં ટેબલ 1 બ્રેકેટ ટેબલ 1 કરી કોમા કરવાનું રહેશે. ત્યારબાદ કેટલામું કોલમ, તો કે ત્રીજું કોલમ. હવે સેલેરી જે છે એ કેટલામું કોલમ છે મિત્રો, ત્રીજું કોલમ. તો ત્રીજું ટાઈપ કરી અહીં સેલેરી પણ એસેન્ડિંગ ઓર્ડરમાં નથી માટે અહીં ફોલ્સ આપું છું. એન્ટર આપીશ અને કોર્નર પર અહીં પ્લસની સાઇનથી ડ્રેગ કરીશ એટલે જોયું મિત્રો અહીં તમામ ડેટા ઓટોમેટિક આવી ગયો. હવે હું લેફ્ટ સાઈડ કોઈ પણ ડેટા ચેન્જ કરીશ એટલે રાઈટ સાઈડ ઓટોમેટિક ડેટા ચેન્જ થઈ જશે. સપોઝ અહીં હું ડેટા ચેન્જ કરું છું, હું સેલ્સ આસિસ્ટન્ટ જેવું ટાઈપ કરીશ એટલે મિત્રો અહીં સેલ્સ આસિસ્ટન્ટ આવી ગયું. એ રાકેશનું નામ જે છે ચેન્જ કરવું છે તો અહીં જય એન્ટર આપીશ એટલે ઓટોમેટિક જય આવી ગયું. તો આ રીતે કોઈ પણ ડેટા આપ આસાનીથી સેલેરી પણ ચેન્જ કરી શકો છો. સપોઝ 85,000 અહીં 4 મહિની સેલેરી ચેન્જ કરીએ છીએ. જેવું એન્ટર આપશો એટલે રાઈટ સાઈડ મિત્રો ઓટોમેટિક ચેન્જ થઈ જશે. હવે મિત્રો અહીં સેલેરી જે છે તે સેલેરી ઉપરની છે અહીં કોલ કરવી છે. તો તેના માટે અહીં ઇઝ ઇક્વલ ટુ કરશું VLOOKUP બ્રેકેટ ઓપન. હવે મિત્રો અહીં પર્સન્સ જે છે H18 અહીં ક્યાંથી મિત્રો H18 કોમા. હવે ટેબલ 1 આપણે જે ડેટા લેવાનો છે તે ક્યાંથી લેવાનો છે, ટેબલ 1માંથી. કેટલામું કોલમ મિત્રો સેલેરીનું રહેશે, તો ત્રીજું કોલમ, અહીં ત્રીજું. ત્યારબાદ અહીં ફોલ્સ બ્રેકેટ ક્લોઝ કરશો, એન્ટર આપશો એટલે જોયું મિત્રો અહીં એરર આવી ગઈ. આ એરર શું કામ આવેલ કે અહીં મિત્રો આપણે નામ ડેટા લખેલ જ નથી. આપણે જે અહીં F2 અહીં H18 જે આપેલ છે તેની અંદર આપણે નામ લખેલ નથી કે કયું નામ, તેને કારણે આવેલ છે. હવે હું અહીં કોઈ પણ નામ આપું છું, સપોઝ જય. હવે જય જેવું આપ્યું એટલે જોયું મિત્રો જયનો જે કાંઈ ડેટા હતો તે ઓટોમેટિક આવી ગયો. સપોઝ હું અહીં ગૌતમ ટાઈપ કરું તો ગૌતમ ટાઈપ કરીશ તો ગૌતમ આવી જશે. તો આ રીતે આપ આસાનીથી અહીં ટાઈપ કરી શકશો. હવે મિત્રો અહીં આપણે ઓટોમેટિક નામ ટાઈપ ન કરવા પડે, માત્ર સિલેક્ટ કરવા હોય તો તે પણ કરી શકીએ છીએ. તો તેના માટે અહીં ડેટા મેનુ અહીં સ્ક્રીન ઉપર આપેલ છે. ડેટા મેનુમાં અહીં ડેટા મેનુમાં ડેટા વેલિડેશનમાં જશો એટલે અહીં મિત્રો આપણે લિસ્ટ ઓપ્શન સિલેક્ટ કરવાનો છે. અહીં એની વેલ્યુ આપેલ હશે, એની વેલ્યુની જગ્યાએ અહીં લિસ્ટ ઓપ્શન સિલેક્ટ કરી અહીં સોર્સ ક્યાંથી લેવો છે ડેટા, તો અહીં પર્સન્સના નામ આપેલ છે તે ડેટા અહીં સિલેક્ટ કરી અહીં જેવું ઓકે આપશો એટલે અહીં કોમ્બો બોક્સ આવી જશે. અહીં કોમ્બો બોક્સમાં માત્ર ક્લિક કરશો એટલે ઓટોમેટિક અહીં જે કાંઈ નામ આપ ટાઈપ નહીં કરવા પડે, માત્ર સિલેક્ટ કરશો એટલે ઓટોમેટિક અહીં સેલેરી આવી જશે મિત્રો. તો આ રીતે આપણે એડવાન્સ પણ કરી શકીએ છીએ. અહીં VLOOKUP પાર્ટ 1 મિત્રો બતાવેલ છે, પાર્ટ 2 પણ હજુ આપણે માટે લઈ તો મારી ચેનલ મિત્રો જોતા રહેશો. પાર્ટ 2 પણ આપને માટે એડવાન્સ વિડીયો લઈને આવી રહ્યો છું. સાથે મિત્રો અમારી બીજી ચેનલ શિવસાગર સ્ટડી હિન્દીમાં છે, ત્યાં પણ આ પ્રકારની માહિતી હિન્દીમાં પબ્લિશ કરવામાં આવે છે. તો અમારી બંને ચેનલ શિવસાગર ગાઈડ અને શિવસાગર સ્ટડી બંને ચેનલને આપ સબસ્ક્રાઈબ કરી લેશો. સાથે મિત્રો અમારી ચેનલ પર આપને યુઝફુલ થાય તેવા ઘણા બધા વિડીયોના પ્લેલિસ્ટ અવેલેબલ છે, જેમ કે વર્ડ, એક્સેલ, ટેલી, પાવરપોઈન્ટ, સરકારી ભરતીની માહિતી, ડિજિટલ ગુજરાત સ્કોલરશિપની માહિતી, તમામ વિડીયો પ્લેલિસ્ટમાં અવેલેબલ છે. આપ જો નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આશા રાખું છું ફ્રેન્ડ્સ આપને આ વિડીયો ગમ્યો હશે. આપને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરશો, શેર કરશો. ફરી મળું છું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી મિત્રો જય હિન્દ, જય ભારત,